वेलकम बैक टू श्रुचि किचन। आज आप रसमलाई बनावता शीखीशू। तो रसमलाई बनावा सौ प्रथम मैं अँ 400 ml दूध एक वसण में काढ़ी लीधे। आ 400 ml दूध ने अपने गरम थवा मूकीशू। दूध गरम थी जाए उफाणो आए त्यारबाद विनेगर नाखवा रहे। हमें 400 ml दूध मुजब मैं अँ 1 tablespoon विनेगर नाखेल। तमें जे क्वॉंटिटी में दूध लेता हो रीतना विनेगर नाखवा रहे। अने हाँ दोस्तों, एक वस्तु याद रखो, बधु विनेगर एक साथ नाखवानु नहीं रहे, थोड़ू थोड़ू करीन आपणे विनेगर एड करता रहेशुं। विनेगर नाखती वक्त गैसनी फ्लेम तमारे हाई राखवानी रहेशे अने तमे तेने सतत चलावता रहेजो। तमे जोई शको छो कि हाफ टेबल स्पून विनेगर नाख्या पछी दूध थोड़ू थोड़ू आ रीतना फाटवा मंड्यु छे। हवे पाछुं फरीथी थोड़ू विनेगर एड करीशुं जेथी करीने दूध व्यवस्थित रीतना फाटी जाए। तो हवे तमे जोई शको छो कि मावो अने पाणी व्यवस्थित रीतना अलग पड़ी चूक्यू छे। ज्यारे पाणी तमने आ रीतना एकदम अलग थई गयेलू जोवा मळे त्यारे तमारे समझी जवानू कि हवे रसमलाई बनावा माटे मावो जोईए छे ए एकदम रेडी छे। गेसनी फ्लेमने बंध करी देशू। हवे मावाने पाणीथी छूटू पाडवा माटे आपणे कॉटननो रूमाल लई लेशू अने तेना द्वारा बधुं पाणी गाળી લઈશું। जो मावामांथी विनेगरनी थोड़ी घणी स्मेल आवती होय तो तमे तेने पाणीथी धोई पण शको छो। तो अहीं मैं थोड़ू एक्स्ट्रा पाणी नाखी दीधुं छे जेथी करीने विनेगरनी वासना आवे। हवे आपणे पाणीने अलग करी लईशुं। मावाने एकदम सूको नथी राखवानो, थोड़ुं घणुं पाणी अंदर रहेवा देवानुं छे। जो एकदम सूको थई जशे मावो तो पछी पाछळथी थोड़ुं पाणी एड करवुं पड़शे। रूमालनी पोटली वाळी अने 1 कलाक सुधी टींगाड़ी देशुं। ते थाय त्यां सुधीमां आपणे रसमलाई माटेनी रबड़ी बनावी लईए। तो अहीं रबड़ी बनावा माटे मैं फरीथी 400 ml दूध एक तपेलीमां काढ़ी लीधुं छे अने तेने गरम थवा राखी दीधुं छे। अहीं मैं जेटलुं पण दूध यूज करेलुं छे बधुं कोथळीनुं दूध छे, એટલે કોઈ પણ વ્યક્તિ જો આ રેસિપી બનાવતી હોય તો તેને તકલીફ ના પડે। કોથળીનું દૂધ પણ તમે યુઝ કરી શકો છો અને જે નોર્મલ દૂધ હોય છે તે પણ તમે યુઝ કરી શકો છો। હવે દૂધ ગરમ થવા મૂક્યું છે, તેની અંદર આપણે કેસર એડ કરીશું। કેસરના લગભગ 8 થી 10 તાંતણા ઉમેરશો એટલે રંગ આવી જશે। છતાં પણ જો રંગ ના આવે તો તમે ફૂડ કલર એડ કરી શકો છો, અને જો ફૂડ કલર અવેલેબલ ના હોય તો તમે થોડી હળદર પણ યુઝ કરી શકો છો કલર માટે। दूध ने मीडियम टू हाई फ्लेम पर राखी अने सतत चलावता रहेशू। हवे ज्यारे आपने लागे कि दूध थोड़ू घाटू थवा लाग्यू छे त्यारबाद आपणे तेमां ड्राई फ्रूट्स एड करी देशू। ड्राई फ्रूट्स में मैं अहीं काजूनी कतरण, बदामनी कतरण અને પિસ્તાની કતરણ યુઝ કરેલી છે। તમારી પાસે જે પણ ડ્રાય ફ્રૂટ્સ અવેલેબલ હોય તમે તે યુઝ કરી શકો છો। ડ્રાય ફ્રૂટ્સ એડ કર્યા બાદ પણ દૂધને આપણે સતત ચમચી વડે ચલાવતા રહીશું। હવે આપણે રબડીમાં ખાંડ ઉમેરવાની રહેશે। તો અહીં મેં લગભગ 3 થી 4 ચમચી જેટલી ખાંડ ઉમેરેલી છે। તમારે જેટલું મીઠું જોતું હોય એ રીતના તમે ખાંડ એડ કરી શકો છો। બસ, તો ખાંડ ઓગળે અને એક ઉફાણો આવે ત્યાં સુધી આપણે રબડીને ગરમ કરીશું અને ત્યારબાદ ગેસને બંધ કરી દઈશું।
तो बस हवे रबड़ी एकदम रेडी छे। मैं आमा कई एडिशनल फूड कलर एड नथी कर्यो, जे पण कलर छे ते केसर द्वारा ज आवेलो छे। तो हवे एक कलाक थई चूकी छे, हवे आपणे पोटली ने खोली लेशुं अने मावाने बहार काढी लईशुं। मावाने लगभग आपणे 5 થી 8 મિનિટ સુધી સતત ગૂંથવાનો રહેશે। જો પોટલીમાંથી કાઢ્યા બાદ માવો એકદમ સૂકો લાગતો હોય તો તમે તેમાં થોડું પાણી પણ એડ કરી શકો, પણ બહુ વધારે પાણી એડ નથી કરવાનું, 1 ચમચી જેટલું પાણી જ એડ કરવાનું રહેશે। તો અહીં માવો એકદમ વ્યવસ્થિત દેખાઈ રહ્યો છે, તેમાં પાણીની જરૂર પણ નથી। ચાલો હવે આને આપણે આ રીતના ગૂંથી લઈએ। માવાને તમે 5 થી 7 મિનિટ ગૂંથશો એટલે આ રીતનું એકદમ માખણ જેવું ટેક્સચર આવી જશે। આવું ટેક્સચર આવે ત્યારબાદ આપણે તેમાં કોર્નફ્લોર એડ કરવાનો રહેશે। અહીં લગભગ 1 નાની ચમચી જેટલો કોર્નફ્લોર મેં એડ કરેલો છે। કોર્નફ્લોર એડ કર્યા બાદ ફરીથી આપણે તેને 5 મિનિટ સુધી ગૂંથીશું અને એકદમ સ્મૂથ કરી લઈશું। સાથે જ આપણે અહીં સાઈડમાં ચાસણી બનાવવા માટે મૂકી દઈશું। તો તેના માટે મેં અહીં 1 બાઉલ ખાંડ લીધેલી છે। 1 બાઉલ ખાંડને પાત્રમાં એડ કરીશું અને તેમાં લગભગ 2 થી 2.5 કપ જેટલું પાણી એડ કરેલું છે। હવે ગેસને હાઈ ફ્લેમ પર મૂકી અને ખાંડને ઓગળવા દઈશું। જ્યાં સુધી ચાસણી બને છે ત્યાં સુધી આપણે અહીં માવામાંથી રસમલાઈ માટેના બોલ્સ હવે વ્યવસ્થિત રીતના બને છે કે નહીં એ ચેક કરી લઈશું। બોલ ક્યાંયથી પણ ક્રેક થતો નથી એટલે સમજી જવું કે હવે એકદમ રેડી છે। તો આ રીતના નાના નાના બોલ્સ બનાવી લઈશું, તમારે જે શેપ આપવો હોય તે તમે આપી શકો છો। ચાસણી આ રીતે એકદમ ઉકળવા માંડે ત્યારબાદ આપણે રસમલાઈના બોલ્સને ચાસણીમાં એડ કરી દઈશું। આને આપણે 3 થી 4 મિનિટ સુધી આ જ રીતના ફૂલ ફ્લેમ પર પકાવવાના છે અને 3 થી 4 મિનિટ પૂરી થાય ત્યારબાદ આપણે આ બોલ્સને ફેરવી લઈશું અને તેને 8 થી 10 મિનિટ સુધી ફરીથી પકાવીશું અને 8 થી 10 મિનિટ પકાવીને તેને આપણે 15 થી 20 મિનિટ સુધી લો ફ્લેમ પર કઢાઈનું ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું। બસ તો હવે 8-10 મિનિટ થઈ ચૂકી છે, કઢાઈનું ઢાંકણ ઢાંકી દઈશું અને ચડવા દઈશું। 15 થી 20 મિનિટ સુધી આપણે આને ચડવા દેવાના છે। તો બસ હવે 15 થી 20 મિનિટ થઈ ચૂકી છે, તમે જોઈ શકો છો રસમલાઈ માટેના બોલ્સ પણ એકદમ વ્યવસ્થિત રીતના ફૂલાઈ ગયા છે। તો બસ હવે સમજી જવું કે બોલ્સ એકદમ રેડી છે, તમે જોઈ શકો છો કેટલા સ્પોન્જી બન્યા છે। તો બસ આપણા બધા ઇન્ગ્રેડિયન્ટ રેડી છે, ચાલો જલ્દી જલ્દી રસમલાઈ બનાવી લઈએ। તો ચાસણીમાં તૈયાર કરેલા બોલ્સને આપણે 1 બાઉલમાં કાઢી લઈશું। તો આપણે જે રબડી બનાવીને તૈયાર રાખેલી હતી હવે તેને એડ કરીશું। દોસ્તો તમારે અહીં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે, રબડી અથવા તો બોલ્સ બંનેમાંથી એક વસ્તુ ગરમ હોવી જોઈએ, બંને વસ્તુ ઠંડી હશે તો નહીં ચાલે। તમે જોઈ શકો છો કેટલું ટેસ્ટી દેખાઈ રહ્યું છે।
बस तो दोस्तों रसमलाई हवे एकदम रेडी छे। ऊपर थी तमे थोड़ा ड्राई फ्रूट्स एड करवा मांगता हो तो तमे एड करी सको छो। अपनी टेस्टी अने घरे बनावेली रसमलाई एकदम रेडी छे। रक्षाबंधन पर आ मिठाई जरूर थी बनावीने ट्राई करजो अने मने कहजो तमने मारी आ रेसिपी केवी लागी। जो तमने मारी आ रेसिपी पसंद आवी होय तो मारा आ वीडियो ने लाइक करो, शेर करो अने मारी चेनल ने सब्सक्राइब करो। હું આવતી રહીશ આજ રીતની અવનવી વાનગીઓ સાથે। ત્યાં સુધી બાય બાય।